नमस्कार, हूँ चिराग। टीवी 9 न्यूज में आपनु स्वागत छे। वडोदरा में कोरोना नियंत्रण माटे वहीवटी तंत्र पूरता प्रयत्न करी रह्यु छे। आ दावो छे कलेक्टर नो। कलेक्टर शालिनी अग्रवाल नु कहेवु छे कि ग्रामीण विस्तारों में कोरोना वधु न वकरे ते माटे अलग अलग सेंटर पर आरोग्य विभाग अने वहीवटी तंत्र नी टीमों बनावी देवाई छे। अलग अलग स्थळोए कोविड केर सेंटर पण उभा कराया छे, ज्यारे के करजण, सावली, वाघोडिया अने पादरा में सीएचसी सेंटर उभा कराया छे। वडोदरा में 14,000 जेटला बेडनी व्यवस्था करी देखाई छे, जेमा वेंटिलेटर बेड पण सामेल छे। तेमज वडोदरा शहर जिल्लानी खानगी कोविड हॉस्पिटल्स ने समयसर ऑक्सिजन मळी रहे ते माटे शहरना मध्यमां ज ऑक्सिजन रिफिलिंग सेंटर पण उभो करायुं छे। वडोदरा में हाल में क्या प्रकार की सिचुएशन है, वधु बात करवा जोड़ाशे कलेक्टर खुद शालिनी अग्रवाल। आपनु स्वागत है शालिनी। सौथी पहला तो सवाल ए बात नो छे के वडोदरा में जे रीते केस धीमे धीमे वधघट थई रही है, हाल में तंत्रनी कामगिरी क्या प्रकार की है? खास तो जेम दरेक जिल्ला आखू राज्य तीजी लहर माटे पण तैयार है, वडोदरा में हाल में शू सिचुएशन? अत्यारे वडोदरा जिल्ला में ग्रामीण विस्तारों अने शहरी विस्तार बन्ने ने आवरी लईने संकलित कामगिरी करवामां आवी रही छे। वडोदराना जो पण बेड्स अवेलेबिलिटी छे एमने ऑनलाइन पोर्टल उपरथी लोकोनी सुविधाओं माटे खुल्लू मुकवामां आव्युं छे, एटले कोई पण बेड, वेंटिलेटर बेड, आईसीयू, ऑक्सिजन बेड, ग्रामीण विस्तार होय कि शहरी विस्तार होय कि समग्र राज्य होय, कोई पण व्यक्ति ऑनलाइन पोर्टल उपरथी आ माहिती मेळवी शके छे अने त्यांथी ए लोको बेड अवेलेबिलिटी जाणी शके छे। अत्यारे ग्रामीण विस्तारों में जेवी रीते केसेस वधी रह्या छे एमने ध्याने लेता खूब ज विस्तृत कामगिरी ग्रामीण विस्तारों माटे करवामां आवी रही छे। अग्रेसिव टेस्टिंग करवामां आवी रही छे, आमां आरटीपीसीआर नी टेस्टिंग अने एंटीजन टेस्टिंग खूब ज मोटा प्रमाणमां करवामां आवी रही छे। दरेक पीएचसी सीएचसी उपर अने जो पर वल्नरेबल एरियाज छे, ज्यां लागे छे कि वधारे केसेस आवी शके छे, त्यां टेस्टिंग माटेनी वधारानी सुविधाओं उभी करवामां आवी छे। ग्रामीण विस्तारोमां पण लोकोने त्यां ज कोविडनी सारवार मळी रहे एमना माटे ऑक्सिजन बेड्स, आईसीयू बेड्स अने हॉस्पिटल्सनी सुविधा उभी करवामां आवी छे। हालनी परिस्थितिमां 45 हॉस्पिटल्स छे जोने एम्पेनल करवामां आव्या छे कोविडनी सारवार माटे। आमां 3,733 कोविड बेड्स, 191 बेड्स विथ वेंटिलेटर, 298 आईसीयू बेड्स विदाउट वेंटिलेटर अने खास करीने मोटा प्रमाणमां ऑक्सिजन बेड्स 1,567 ऑक्सिजन बेड्स અને આઇસોલેશન વોર્ડ બેડ 1,677 ઉભા કરવામાં આવ્યા છે। આ તમામ માહિતી ઓનલાઈન ઉપલબ્ધ છે, એટલે કોઈ પણ પેશન્ટ કોઈ પણ ગ્રામીણ વિસ્તારમાંથી ઓનલાઈન માહિતી મેળવી શકે છે। મેડમ, આ ઓનલાઈન માહિતી જે છે એ રીઅલ ટાઈમ છે કે કોઈ એકવાર અપડેટ કરો છો આપ દિવસમાં? આમાં હોમ આઈ આ રીઅલ ટાઈમ માહિતી હોય છે, એટલે હોસ્પિટલ્સને જ્યારે પણ એમના કોઈ બેડ વગેરે ભરવામાં આવે છે ત્યારે તાત્કાલિક એમને અપડેટ કરવામાં આવે છે। ઓકે, ગ્રામ્ય વિસ્તારની ખાસ આપણે વાત કરી છે, શહેરોમાંથી અથવા તો વડોદરા શહેર જેવા વિસ્તારોમાંથી ગ્રામ્ય કક્ષાએ વધુ કોરોના ન ફેલાય તે માટે કોઈ ચોક્કસ નિયમો બનાવાય છે ખરા વડોદરામાં ખાસ પર્ટિક્યુલર? અત્યારે સરકારશ્રીની ગાઈડલાઇન્સ મુજબ જો સમગ્ર વડોદરા સિટી માટે જુદી ગાઈડલાઇન્સ છે અને ગ્રામીણ વિસ્તારો માટેની જો ગાઈડલાઇન્સ છે એ અમલમાં મૂકવામાં આવી છે। દરેક ગ્રામીણ વિસ્તારમાં વડોદરામાં છેલ્લા એક વર્ષથી ગ્રામ્ય સમિતિ બનાવવામાં આવી છે, જો કોવિડના માટે દરેક પ્રકારથી સંકલિત કામગીરી કરે છે અને તાલુકા કક્ષાએ પ્રાંત અધિકારીશ્રીના અધ્યક્ષ સ્થાને કોવિડ કમિટી ઓવરઓલ કોવિડ મેનેજમેન્ટ કરે છે। હાલ અમારા પાસે જો એક્ટિવ કેસીસ છે આમાંથી 75% એક્ટિવ કેસીસ હોમ આઇસોલેશનના કેસીસ છે, એટલે હોમ આઇસોલેશન માટે વડોદરાના ગ્રામીણ વિસ્તારોમાં ખૂબ સઘન રીતે કામગીરી કરવામાં આવી રહી છે। હાલ 90 જેટલી ટીમ્સ એમને બધાને પીપી કિટ્સ, માસ્ક, મેડિસિન્સનો પૂરતો જથ્થો, પલ્સ ઓક્સિમીટર, બાકી બીજી લોજિસ્ટિક્સ સાથે
જેટલા પણ હોમ આઇસોલેશન પેશન્ટ્સ છે એમની ઘરે જઈને એ લોકો વિઝિટ કરે છે. દરેક તાલુકા કક્ષાએ કંટ્રોલ રૂમ બનાવવામાં આવ્યું છે, ત્યાં ડોક્ટર્સ સાથે પણ જરૂર જણાય તો વિડીયો કોલિંગ સાથે પણ પેશન્ટ્સની સારવાર લેવામાં આવે છે. અને એ વિઝિટ દરમિયાન કોઈને પણ યોગ્ય જણાય કે એમને હોસ્પિટલ અથવા તો કોવિડ કેર સેન્ટરમાં રેફર કરવાની જરૂર છે. શલિનજી, ખાસ એ સવાલ પૂછવાનો કે વડોદરાની જો વાત કરીએ તો એવું લાગે ખરું, એવું એશ્યોરન્સ આપી શકો કે કોઈ પણ વ્યક્તિને બેડની અછતનો સામનો નહીં કરવો પડે, કોઈ પણ દર્દીને ઓક્સિજનની અછતનો સામનો નહીં કરવો પડે, આ એશ્યોરન્સ છે ખરું વડોદરા તરફથી? હું આપને કહેવા માંગુ છું કે અત્યારે પણ અમારું જો ઓનલાઈન પોર્ટલ છે આમાં 14,221 જેટલા બેડ્સ ઓનલાઈન બતાવવામાં આવી રહ્યા છે અને 9,900 જેટલા બેડ્સ ઓક્યુપાઈડ છે, બાકીના બેડ્સ અત્યારે ખાલી છે. અત્યારે સુધી જેટલા પણ કોવિડ મેનેજમેન્ટ કરવામાં આવ્યું છે આમાં કોઈ પણ પ્રકારથી બેડની અછત ના સર્જાય એમના માટેની સંપૂર્ણ તકેદારી રાખવામાં આવી છે. બિલકુલ, ગ્રામ્ય કક્ષાએ પણ સીએચસી સેન્ટર્સને પણ ઓક્સિજન હોસ્પિટલ્સમાં કન્વર્ટ કરીને સીએચસી ઉપર જ કોવિડની પેશન્ટની સારવાર કરવામાં આવી રહી છે. ઓક્સિજન માટેનું ખૂબ જ સઘન અને વિસ્તૃત મોનિટરિંગ અને એમનું જો ડિસ્ટ્રીબ્યુશન છે એ વડોદરાના તમામ હોસ્પિટલ્સમાં કરવામાં આવી રહ્યા છે. પોલીસ, આરોગ્ય તંત્ર, ફૂડ એન્ડ ડ્રગ્સ, સપ્લાયર્સ, રિટેલર્સ, ફિલર, બોટલર્સ અને હોસ્પિટલ, બિલકુલ આ બધાનું સંકલન કરીને કોઈ પણ એમર્જન્સીની પરિસ્થિતિ ના સર્જાય અને આગોતરો એમને બધાને ઓક્સિજન સમયસર ઉપલબ્ધ થાય એમના માટેનું તમામ આયોજન. બિલકુલ, વેક્સિનેશનની થોડી વાત કરી લઈએ મેડમ. જે રીતે હવે એક હોડ જામશે, જેમ કે બનાસકાંઠા આખા રાજ્યમાં સૌથી વધુ વેક્સિનેટેડ 45+ એજ ગ્રુપમાં છે, ત્યાં લગભગ 98% આસપાસ 45+ જે વ્યક્તિઓ છે તેઓને વેક્સિનેશન થઈ ગયું છે. વડોદરામાં આ સિચ્યુએશન કયા પ્રકારની છે? વડોદરાના ગ્રામીણ વિસ્તારોમાં શરૂઆતથી જ્યારથી વેક્સિનેશન શરૂ થયું છે ખૂબ જ ઝુંબેશ સ્વરૂપે કામગીરી કરવામાં આવી રહી છે અને ખાસ કરીને ગ્રામીણ વિસ્તારોમાં વેક્સિનેશનમાં ખૂબ સારું પ્રતિસાદ મળ્યું છે. અત્યારે સુધીમાં 3,60,000 જેટલા લોકોનું વેક્સિનેશન ગ્રામીણ વિસ્તારોમાં થયું છે. આમાં જો સૌથી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે 1,50,000 જેટલા સિનિયર સિટીઝન્સ છે જેનું વેક્સિનેશન કરવામાં આવ્યું છે અને 1,62,000 જેટલા 45-60 યર્સ એજ ગ્રુપ, જો અત્યારે સૌથી વલનરેબલ ગ્રુપ માનવામાં આવી રહ્યો છે, એમનું વેક્સિનેશન કરવામાં આવ્યું છે. અહીંયા વેક્સિનેશન માટે ખૂબ જ ગામે ગામ જનજાગૃતિ અને બધા જ પદાધિકારી શ્રી અધિકારી શ્રી વિવિધ વિભાગો બધા સાથે સંકલન કરીને ગામે ગામ ક્લસ્ટર્સ બનાવીને એમને નોડલ ઓફિસર્સને નિમણૂક કરીને ડેઈલી બેસિસ ઉપર વેક્સિનેશન કરવામાં આવી રહ્યું છે અને આમાં કોઈ પણ પ્રકારની કરકસર ના રહે જાય એમના માટે જિલ્લા વહીવટીતંત્ર સુનિશ્ચિત કરી રહ્યું છે કે વેક્સિનેશન ખૂબ જ સારી રીતે બધા જ ગામડાઓ સુધી પહોંચે અને થાય. ઓકે, જેમાં વેક્સિનેશન માટે હમણાં અલગ અલગ શહેરોમાંથી અથવા જિલ્લામાંથી ફરિયાદો મળી રહી છે કે વેક્સિનનો જથ્થો ખૂટી પડ્યો છે, વડોદરા પાસે શું બેકઅપ પ્લાન છે? વડોદરામાં જેટલું પણ જથ્થો ઉપલબ્ધ છે એનું આગોતરો આયોજન પ્રમાણે વેક્સિનેશન કરવામાં આવે છે. અહીંયા જો વેક્સિનેશન સેન્ટર્સ છે એ પણ એવી રીતે બનાવવામાં આવ્યા છે કે જથ્થા પ્રમાણે વેક્સિનેશન સેન્ટર્સ ઉપરથી ત્યાંના લોકોને કવર કરી શકાય, એટલે ઉપલબ્ધતા પ્રમાણે જો વેક્સિન છે અને વેસ્ટેજ ના થાય અને જેટલી પણ વેક્સિન મળી છે એમનું સારી રીતે ઉપયોગ કરીને સ્ટાફને ટ્રેનિંગ આપવામાં આવી છે એટલે મેક્સિમમ યુટિલાઇઝ કરીને મિનિમમ વેસ્ટેજથી વેક્સિનેશન કરવામાં આવે એમના માટેની કાર્યવાહી કરવામાં આવે. ઓકે, તમારો મતલબ એ થયો કે અત્યારે વડોદરા શહેરમાં અથવા તો જિલ્લાભરમાં ગ્રામ્ય વિસ્તારોમાં પણ કોઈ પણ વ્યક્તિ 18+ જે આયુ ધરાવે છે એ વ્યક્તિ અથવા 40+ જે વ્યક્તિ છે 45+ એ પણ વ્યક્તિ વેક્સિનેશન નથી એ બાબતે હોબાળો નથી મચાવી રહ્યો, એ બાબતે કોઈ ફરિયાદ નથી મળી રહી? ફરિયાદો મળે છે પણ જો પણ એમના પ્રશ્નો હોય છે એ સોર્ટ આઉટ કરવાનો પ્રયત્ન કરવામાં આવે છે અને
જો પણ જથ્થો ઉપલબ્ધ છે એમને પ્રમાણે કાર્યવાહી કરવામાં આવે છે। ओके तो हवे आगामी दिवसों की थोड़ी बात कर लीए, जारे त्रीजी लहर नी सामे पण हवे गुजरात ने लड़वू पड़शे, वडोदरा केटलू तैयार छे? અત્યારે બીજી વેવ જો હતી, આ બહુ જ ડિફિકલ્ટ વેવ આખા જિલ્લા અને સિટી માટેની હતી, અને ખૂબ જ એક સાથે ઘણા બધા લોકો ઇન્ફેક્ટેડ થયા હતા, અને હેલ્થ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, મેન પાવર મેનેજમેન્ટ, એમ્બ્યુલન્સ મેનેજમેન્ટ, મેડિસિન્સ મેનેજમેન્ટ, ઓક્સિજન મેનેજમેન્ટ જો એક નવું પાસું છે આખા હેલ્થ મેનેજમેન્ટમાં, આ બધા જ મેનેજમેન્ટમાં ખૂબ જ વિસ્તૃત પ્લાનિંગ કરીને જિલ્લા વહીવટીતંત્રે મંત્રીશ્રી, સંસદસભ્યશ્રી, ધારાસભ્યશ્રી અને પદાધિકારીશ્રી બધાના સાથે મળીને એઝ અ ટીમ વડોદરા દરેક પાસામાં ખૂબ જ ઝુંબેશ સ્વરૂપે કામગીરી કરી છે। હવે આપણે જોઈ શકીએ છીએ કે મ્યુકોમાઇકોસિસ એક એમનું સાઇડ ઇફેક્ટ છે, જો બીજી લહેરમાં વધારે જોવાનું મળી રહ્યું છે। ફર્સ્ટ લહેરમાં એમનું બહુ લિમિટેડ ઇફેક્ટ હતું, પણ બીજી લહેરમાં જોવાનું મળી રહ્યું છે। બાળકો છે, જો બીજી લહેરમાં એમનું પણ કેસીસ વધારે જોવાનું મળી રહ્યા છે। યંગ પોપ્યુલેશન છે, જો બીજી લહેરમાં વધારે અફેક્ટ થઈ છે। મને લાગે છે કે ત્રીજી લહેરની જ્યારે વાત કરીએ છીએ ત્યારે આ બધા જ આસ્પેક્ટને અમે આવરી લઈને અને એમના માટે પણ વિસ્તૃત પ્લાન ઘડવામાં આવે અને તમામ પ્રકારના લોજિસ્ટિક્સ, આમાં મેનપાવર મેનેજમેન્ટ, મેડિસિન્સ મેનેજમેન્ટ, એમ્બ્યુલન્સ અને હોસ્પિટલ્સના વચ્ચેના જે રેફરલ સિસ્ટમ્સ હોય છે, ગવર્મેન્ટ ટુ પ્રાઇવેટ અને વિદ ઇન પ્રાઇવેટ સિસ્ટમ્સ પણ, અને ઓર બેડ્સ વગેરે અને ઓર ફેસિલિટીઝ ઉપલબ્ધ સંસાધનોને આધારે બનાવીને એમને ઓર સુદૃઢીકરણ કરવા માટે વડોદરા વહીવટીતંત્ર અત્યારથી જ તૈયારી છે। શરણજી, અંતિમ ક્વેશ્ચન, કે મ્યુકોરમાઇકોસિસનો આપણે ઉલ્લેખ કર્યો, હાલમાં વડોદરા શહેરમાં ગ્રામ્ય વિસ્તારમાં આવા કોઈ કેસ કેટલા પ્રકારના છે અને એના માટે હવે અલગ શું વ્યવસ્થા ઊભી કરે છે તંત્ર? અત્યારે એમની બીમારીને ધ્યાને લેતા એસએસજી હોસ્પિટલ ખાતે ખાસ નિષ્ણાત ડોક્ટર્સની ટીમ બનાવવામાં આવી છે, અને આ જો નિષ્ણાત ડોક્ટર્સની ટીમ છે, આ બીમારી સામે કેવી રીતે ટ્રીટમેન્ટ કરવાનું છે, કાઉન્સેલિંગ કરવાની છે, અથવા તો એડવાન્સમાં જ હોસ્પિટલ્સ અને ડોક્ટર્સને એજ્યુકેટ કરવા માટે કે કયા પ્રકારથી આ બીમારી થઈ શકે છે અને કેવી રીતે એમને રોકી શકાય, આ બધા મુદ્દાઓને ધ્યાને લઈને એસએસજી હોસ્પિટલ ખાતે આ જો ટીમ છે એ દિવસ રાત કામ કરી રહી છે। એમના સિવાય પ્રાઇવેટ હોસ્પિટલ્સ અને ગવર્મેન્ટ હોસ્પિટલ્સમાં પણ એમના માટે ડોક્ટર્સ સાથે ઇન્ટરેક્શન્સ કરીને ત્યાં પણ એવા પેશન્ટ્સની ઝડપથી સારવાર થઈ જાય, અને બધા ડોક્ટર્સને આમાં ટ્રેન કરવામાં આવી રહ્યા છે। ગ્રામીણ વિસ્તારોમાં પણ જો ડોક્ટર્સ છે એમને આ બાબતમાં ટ્રેન કરવામાં આવી રહ્યા છે, અને એક લોકોમાં પણ આ બાબતે જાગૃતિ થાય, ટ્રીટમેન્ટના દરમિયાન શું શું કાળજી લેવાનું છે એમને માટે પણ વહીવટીતંત્ર હવે પ્રયાસ કરી રહ્યું છે। ઓકે, આપણે દર્દીઓની ચોક્કસ વાત કરી, તબીબોની વાત કરી, પરંતુ પેરામેડિકલ સ્ટાફ જે હમણાં જ સમાચાર છે કે થોડા નારાજ ચાલી રહ્યા છે, લગભગ 600 ઉપરનો જે સ્ટાફ છે તે હડતાળની ચીમકી આપી રહ્યો છે, આને પણ મેનેજ કરવો પડશે ક્યાંક? અત્યારે કોવિડ મેનેજમેન્ટમાં જુદા જુદા વિભાગના ઘણા બધા લોકો કામ કરી રહ્યા છે। સૌથી પહેલા આપના થકી હું ફ્રન્ટલાઈન વર્કર્સમાં ડોક્ટર્સ, પેરામેડિકલ સ્ટાફ, નર્સિસ, વોર્ડ બોયઝ, સફાઈ કર્મચારી, જો ડેડ બોડી મેનેજ કરી રહ્યા છે એવા લોકો, શમશાનમાં જો લોકો દિવસ રાત કામ કરી રહ્યા છે એવા બધા જ પ્રકારના ફ્રન્ટલાઈન વર્કર્સને ખૂબ ખૂબ એમનું હાર્દિક અભિનંદન માનું છું, અને એમની કામગીરીને પણ જે હડતાળ પાડીને બેઠા છે એમનું શું, પોતાની જાનની પરવા કે વગેરે આ લોકો સતત કામ કરી રહ્યા છે। એમના જો પણ પ્રશ્નો છે એમના પ્રશ્નો વિભાગમાં મોકલવામાં આવી રહ્યા છે, અને અત્યારે અમિકેબલી સોલ્યુશન કરાવીને અને એમને એ લોકો કામ પર પરત જાય એવા તમામ પ્રકારના પ્રયત્નો વહીવટીતંત્ર તરફથી કરવામાં આવી રહ્યા છે। આ બધા જ લોકોએ ખૂબ જ સાથ સહકાર આપ્યું છે અત્યારે સુધીમાં અને ભવિષ્યમાં પણ આપતા રહેશે
आभार शालिनी अग्रवाल। तो आ था कलेक्टर वडोदरा के जेमणे कह्युं के तंत्र पूर्ण रीते सज्ज छे त्रीजी लहेर माटे पण अने हालमां पण कोईपण दर्दीओने अथवा एमना स्वजनोने कोई तकलीफोनो सामनो नहीं करवो पड्यो होवानी तेमणे रजूआत करी हती।